કર્યું છે? મારું નામ સુરનામ જાદવજી ભગત. અચ્છા, સ્વામિનારાયણ પંથનું શું નામ છે? આપ ક્યાંથી પધાર્યા છો? ભુજથી. સ્વામિનારાયણ મંદિર. આપના આચાર્યનું શું નામ છે જે મુખ્ય આચાર્ય છે? ભણેલા છીએ અને આજે તમારી સેવામાં સાથે, એટલે કોલેજમાં, સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં, અને પછી સીએલ શાસ્ત્રીએ આ તમારી સ્વામિનારાયણ કોલેજની સ્થાપના કરેલી, સહજાનંદ કોલેજ. એ આજે બહુ જ સંસ્થા, અમારા બંને છોકરા છોકરીઓ ત્યાં ભણેલા છે, ક્યાં? આ સ્વામિનારાયણ સહજાનંદ કોલેજમાં. મારો છોકરો ત્યાં કેનેડા રહે છે, અને પોતાની બે કોલેજો છે, અને એ બી સંપર્કમાં રહે છે. આપના બે આશીર્વાદ કહો સાહેબ. કેવું લાગે છે કાનમાં દવા કર્યા પછી? ડૉક્ટર સાહેબ, કાનમાં દવા કર્યા પછી સારું લાગે છે, અને વિશ્વાસ છે તે વિશેષ સારું થઈ જશે. ને તમે જે સેવા કરી છે એ જિંદગીભર યાદગાર રહેશે, ને અમારી સેવા કરીને બધા દર્દીની સેવા કરો છો ને કરતા રહેજો, એવી ભગવાન પાસે પ્રાર્થના કરી ગઈ માણસોને સુખી કરતા રહો. ખૂબ ખૂબ આભાર આપનું. ખરેખર શું છે સાહેબ, આપ પધાર્યા એ અમારા માટે બહુ અહોભાગ્યની વાત છે. સાધુ સંતોની સેવા છે ને, ભાગ્ય જ હોય છે. આપને કેવું લાગે છે ટ્રીટમેન્ટ પછી સાહેબ? સાહેબ અત્યારે બહુ એકદમ સારું સારું સંકુલ લાગે છે, કોઈ અવાજ નથી આવતો અત્યારે. બરાબર છે, સાંભળવામાં સારું લાગે છે. આપ તો શું છે, શું સંદેશ છે આપનો, શું કેવું છે? અત્યારે સાહેબ તમે જે કંઈ ટ્રીટમેન્ટ કરી એટલે સારું લાગે છે. અમારી કરી સંતને જ્યાં પગલા થાય તો તમે ભાગ્યશાળી છો, છતાંય આમ પ્રજાની બધાની સેવા કરો છો અને બધાનું સારું થાય. આજે કાનમાં જે દવા નાખી અમારી પેટન્ટ મેડિસિન છે, આનું ખરેખર સંસારમાં અત્યાર સુધી કોઈ જોડો મળ્યો નથી. કારણ કે કાનમાં નાખીને એક કલાકમાં સાંભળતા કરવું એ પોતાની જાતમાં ખરેખર ઈશ્વરી કૃપા છે. એટલે મેં નક્કી કર્યું કે જે ખરેખર જે ઈશ્વરની કૃપામાં હું માનતો હોઉં તો સાધુ સંતોની સેવા કરવી જોઈએ. બરાબર છે. શું સાહેબ કહો, આપકો આશીર્વાદ આપો. બે બહુ સરસ લાગ્યો આપ જે સર્વિસ આપી, એ ખરેખર ખોટી વસ્તુ છે. નવી નવી બધા અમને જે સર્વિસ આપી એ બધા લોકોને સર્વિસ આપજો, અમે ખૂબ રાજી છીએ. એમાં શું ચેતનભાઈ, સારું છે, તમને આનંદ છે સેવા કરીને, એમ ને? શું બોલો, કહો કહો સાહેબ. આપ લઈ આવ્યા હતા સ્વામીજીને અહીંયા, એમ ને? હું પેલા અહીંયા આગળ અને આપના દર્દીઓનો મળ્યો. દર્દીઓ એમ કીધું કે અમને ઘણો આરામ મળે છે, એટલે પછી મેં ભગતજીને અને સંતોને વાત કરી, અને ભગતજીએ બધું સાંભળી અને વિશ્વાસ રાખીને ભગતજી અહીંયા આગળ. ભગતજી બહુ રાજી થયા છે. પેલા એક ફેરા આગા હતા, તેથી કંઈક આપણો ટાઈમિંગ બરોબર નથી, પણ તેથી ભગતજીને મનમાં હતું જ કે મારે અહીંયા ટ્રીટમેન્ટ કરાવવી જ છે. અને આપને પણ આશીર્વાદ ભગતજીએ બહુ સારા આપ્યા છે, આપના હાથે બહુ સરસ કામ થાય છે અને થતું રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. બરાબર છે. ખરેખર આપના સંપ્રદાયમાં કોઈ બી કામ કોઈને બી હોય, સાંભળવામાં તકલીફ હોય, બીજું કંઈ કામ હોય તો સાહેબ પધારજો. આપણે જે સ્વામી પધાર્યા હતા પહેલા, એમની ટ્રીટમેન્ટ કરાવી હતી. આપણે જે પહેલા જે સ્વામી સંત પધાર્યા હતા એમનું શું નામ હતું? ઘનશ્યામ કેશવ. હા, એમને કેવું છે અત્યારે? એને અત્યારે સારું છે એવું કહેતા હતા. એમ, ખૂબ ખૂબ આભાર સાહેબ, ધન્યવાદ. બસ આપ સરસ સાંભળો, અને સંસારને જ્ઞાન દર્શન અને ચરિત્રની જે ઉપલબ્ધિ કરાવો એવી અમારી અભ્યર્થના છે. જરૂર ભાઈ.